વડાપ્રધાન મોદીનું હવે નવું સ્વપ્ન છે સહકારથી સમૃદ્ધિ સુધી, અને એટલા માટે જ સહકાર મંત્રાલયને બનાવવામાં આવ્યું છે અને આ મંત્રાલયની જવાબદારી અમિત શાહને સોંપવામાં આવી છે. ત્યારે સવાલ એ વાતનો ચોક્કસ થાય કે શા માટે અમિત શાહની પસંદગી આ ખાતા માટે કરવામાં આવી હશે. ગુજરાતને એક વિકસિત રાજ્ય માનવામાં આવે છે અને નરેન્દ્ર મોદીની ગુજરાતના મુખ્યપ્રધાનથી લઈ વડાપ્રધાન સુધીની સફરમાં ગુજરાત મોડેલ એક વિશેષ ભૂમિકા નિભાવી છે અને આ ગુજરાતના મોડેલનો પાયો સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલો છે. સહકારી ક્ષેત્રે અમિત શાહનું યોગદાન શું રહ્યું છે ગુજરાતમાં એ સૌ કોઈ જાણે છે. વડાપ્રધાનનું નવું સપનું સહકારથી સમૃદ્ધિ સુધી. સહકાર મંત્રાલયની ભાગદોડ અમિત શાહને સોંપવામાં આવી. શા માટે અમિત શાહની જ થઈ પસંદગી? દેશમાં પ્રથમવાર નવું મંત્રાલય બનાવવામાં આવ્યું છે અને તેની જવાબદારી અમિત શાહને સોંપવામાં આવી છે. ત્યારે એ સવાલ ચોક્કસ થાય કે શા માટે આ મંત્રાલય માટે અમિત શાહની જ પસંદગી કરવામાં આવી? નરેન્દ્ર મોદી યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિ પાસેથી શું કામ કરાવી શકાય તે ખૂબ જ સારી રીતે જાણે છે અને એટલે જ તેમણે આ જવાબદારી અમિત શાહને સોંપી છે. કારણ કે ગુજરાતમાં અમિત શાહે સહકારી ક્ષેત્રે અનેક કીર્તિમાન સ્થાપિત કર્યા છે. ગુજરાતમાં અમિત શાહે કરેલા સહકારી ક્ષેત્ર કામો પર નજર કરીએ તો સહકારી ક્ષેત્રે 20 થી વધુ વર્ષોનો વિશાળ પ્રત્યક્ષ અનુભવ. ડૂબતી એડીસી બેંકને એક વર્ષમાં ફાયદો કરતી કરી. આજે એડીસી બેંક ગુજરાતની સૌથી સદ્ધર બેંક છે. અમિત શાહના પ્રયત્નોને કારણે ડિફોલ્ટેડ માધુપુરા કોઓપરેટિવ બેંકને રિવાઇવલ પેકેજ મળ્યું, જેના પગલે વર્ષ 2000માં 160 કોઓપરેટિવ બેંક ડૂબતી બચી હતી. વિસનગર કોઓપરેટિવ બેંકનો વીમો કરાવી ડિપોઝિટર્સના રૂપિયા બચાવ્યા. અને માધુપુરા બેંક પડચામાં ગઈ, તો પડચામાં જઈ તો બેંકની અંદર અસંખ્ય લોકોની ડિપોઝિટરોના નાના નાના ડિપોઝિટરોને નુકસાન ના થાય એ માટેનો એમને પ્રયાસ કરી માધુપુરા બેંકનું રિવાઇવલ પેકેજની જાહેરાત કરાવી. એના આધારે ગુજરાતની 160થી વધુ બેંકો એ સમયમાં ડૂબતી બચી ગયેલી, કારણ કે નાના નાના માણસોને 1 લાખ ડિપોઝિટવાળાનું કવચ કર્યું અને બધા લોકોને, નાની નાના લોકોને ડિપોઝિટનું પરત મળે એવું વીમા કવચની અંદર આવરી લેવામાં આવ્યું અને માધુપુરા બેંકમાંથી અસંખ્ય લોકોને બચાવ્યા. માધુપુરા વખતે બેંકોમાં એ વખતે જે પ્રશ્ન ઊભા થયા હતા કે જે વીક આપણે ત્યાં આંકડી પોઝિશન બગડી હતી કોઓપરેટિવ સેક્ટરની, એ બચાવવામાં અમિતભાઈનો બહુ સી ફાળો છે. એવી રીતે એમણે તમે એકલી વાત ડિપોઝિટરને ફાયદો કરાવે એટલી વાત નથી, ફરતીથી આવું ના થાય એના માટે એ વખતે આપણા નરેન્દ્ર મોદી સાહેબ સીએમ થયા હતા, એમણે સાથે ચર્ચા વિચારણા કરી કોઓપરેટિવ સેક્ટરને બધાને, અમારા દિલીપભાઈ છે, શંકરભાઈ છે, એ બધાને સાથે રાખી અને ચર્ચા વિચારણા કરીને એવા કાયદા બનાવ્યા કે દાખલા તરીકે હું તમને કહું, એમાંનો એક કાયદો કે કોઈ ડિરેક્ટરને લોન ના મળે એમને એ પોતાની બેંકમાંથી, પછી કોઈ ડિરેક્ટર જેને ડિરેક્ટર બનવું હોય એ બેંકમાં બાકીદાર ના હોવો જોઈએ, એવા બધા કાયદા બનાવી કોઈ 2 ટર્મથી વધારે ડિરેક્ટ ચેરમેન ના રહી શકે, ટૂંકમાં એવી પોલિસી બનાવી જે અત્યારે રિઝર્વ બેંકે એડોપ્ટ કરી છે. ગુજરાતના સહકારી ક્ષેત્રે અમિત શાહે અને એવા કામ કરી બતાવ્યા છે જેના કારણે સામાન્ય માણસો અને ખેડૂતોને ફાયદો થયો છે. ડૂબતી બેંકો અમિત શાહના નેતૃત્વમાં ડૂબતી બચી છે. બીજી તરફ દૂધનો ડેરી ઉદ્યોગ હોય કે પછી ગુજરાતના એપીએમસી હોય, તમામ સહકારી ક્ષેત્રે અમિત શાહે કામ કરી બતાવ્યું છે અને એટલે જ આજે ગુજરાતમાં સહકારી ક્ષેત્ર ખૂબ જ સદ્ધર સ્થિતિમાં છે. એડીસી બેંકને પણ એક ડૂબેલી બેંક, નુકસાન કરતી બેંક, એવી બેંકને નફો કરતી બેંક કરી અને અગ્ર હરોળની બેંક બનાવવાનું કામ કર્યું. સ્ટેટ કોઓપરેટિવ બેંકને પણ આપ જોશો તો જે 25 કરોડનું નુકસાન કરતી બેંક અત્યારે 150 કરોડનો નફો કરતી એમના માર્ગદર્શન દ્વારા થઈ છે. મિલ્કનું કામ હોય, ડેરી ઇન્ડસ્ટ્રીનું કે સુગરનું હોય, એપીએમસીનું હોય કે બેન્કિંગનું હોય, આ તમામ ક્ષેત્રની અંદર એમનું ખૂબ મોટું યોગદાન છે, પ્રત્યક્ષ રીતનો અનુભવ છે. મોદી સાહેબે જે રીતના કાર્યભાર સહકાર વિભાગનો અમિતભાઈ સાહેબને આપ્યો તે યોગ્ય આપ્યો છે અને હું એવું માનું છું કે જે રીતના ગુજરાત ની અંદર સહકાર આજે ફૂલી ફાલ્યું છે એ જ રીતના પૂરા દેશની અંદર આ છેલ્લામાં છેલ્લા ખેડૂતને આનો લાભ મળશે, છેલ્લામાં છેલ્લા મધ્યમ વર્ગના લોકોને લાભ મળશે, છેલ્લામાં છેલ્લા ગરીબ વર્ગને લાભ મળશે. એનું કારણ એ કહું કે
માનની અમિતભાઈ સાહેબની આની અંદર કુશાગ્ર બુદ્ધિથી હું એવું માનું છું કે જે અત્યારે સ્વિગી ઝોમેટો આ પ્રકારની બાનની કંપનીઓ અત્યારે કામ કરે છે, માનનીય વડાપ્રધાનનું આત્મીય આત્મનિર્ભર ભારત આ એક તેમને કીધેલું છે, તેને આ આ વાક્યને અહીંયા પૂરા પૂરેપૂરું આનો ઉપયોગ કરશે। જે રીતે અમિત શાહે ગુજરાતના સહકારી ક્ષેત્રનો વિકાસ કર્યો તે જ રીતે દેશના સહકારી ક્ષેત્રે વિકાસ થાય તો જ ભારત આત્મનિર્ભર ભારત બની શકે તેમ છે, અને એટલે જ અમિત શાહને સહકારી મંત્રાલય સોંપવામાં આવ્યું છે તેવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે। ત્યારે જોવાનું એ રહેશે કે દેશના સહકારી ક્ષેત્રને મજબૂત બનાવવા અમિત શાહ આગામી સમયમાં કેવા પગલાં ભરશે। સહકારી મંત્રાલયનો સ્વતંત્ર હવાલો અમિત શાહને આપવાનું કારણ ગુજરાતમાં જે રીતે સહકારી વિભાગને તેમણે સમૃદ્ધું કર્યું હતું, જીવંત કર્યું હતું તે પણ છે। અનેક બેંકો ફડચામાં ગઈ હતી જેમને તેમણે પાછા લાવ્યા હતા, અનેક જે ડિબેટ હોલ્ડરો હતા તેમના નાણાં પણ બચાવ્યા હતા, એટલે કહી શકાય કે ગુજરાતમાં સહકારી વિભાગને સલામત કરવાનું જે કામ અમિત શાહે કર્યું હતું તેના કારણે જ હવે દેશના સહકારી વિભાગની ભાગદોડ તેમના હાથમાં આપવામાં આવી છે। જોવાનું એ છે કે આ ભાગદોડ એ કેવી રીતે નિભાવે। કેમેરામેન મની સાથે કિંજલ મિશ્રા, ટીવી 9 ગાંધીનગર।